કેમ છો બાળકો? ધોરણ 9 વિષય અંગ્રેજી યુનિટ નંબર 6 ધ નાઇટ ટ્રેન એટ દેવોલી ટોપિક નંબર 6 લેંગ્વેજ પ્રેક્ટિસ L1 L2 બાળકો પેજ નંબર 60 ઉપર જશો તો લેંગ્વેજ પ્રેક્ટિસ માં પહેલું આપ્યું છે વર્ક ઇન પેર્સ રાઇટ ધ ઓક્યુપેશન ઓફ ધ સ્પીકર। જે વાક્ય બોલાય છે વાક્ય નું વ્યવસાય શું છે એ તમારે લખવાનું છે। જેમ કે એક્ઝામ્પલ આપ્યું છે he told me that I must not drive until I was 18 years। હું 18 વર્ષનો ન હોય તો હું ડ્રાઈવ ન કરી શકું એવું એને મને કીધું તો કોણ હોય તો કે ટ્રાફિક પોલીસ। she told me that I was not taking my medicines regularly। તેણીએ મને કહ્યું કે હું નિયમિતપણે આ બધી દવાઓ નથી લઈ શકતો તો ડોક્ટર he scolded him that nobody would write from his neighbor's answer book। તેણે અમને ખીજાયા કે કોઈ વ્યક્તિ એને બાજુના વિદ્યાર્થી પાસેથી જવાબ બુકમાંથી લખશે નહીં તો ટીચર she announced that the train scheduled on the day would arrive on the day after। તેણીએ જાહેર કર્યું કે ટ્રેન છે એનું જે શેડ્યુલ છે એ દિવસનું એ એના પછીના દિવસ પર આવી પહોંચશે તો રેલવે ઓથોરિટી they declared that they were ready to participate in any program organized after school hours। તેઓએ જાહેર કર્યું કે તેઓ સ્કૂલના કલાકો બાદ કોઈ પણ કાર્યક્રમ આયોજિત થતો હોય તો એમાં ભાગ લેવા રેડી છે તૈયાર છે તો સ્ટુડન્ટ્સ અથવા ટીચર્સ। L2 read the sentences in A and B carefully underline the differences। A અને B ને વ્યવસ્થિત વાંચો અને જેમાં તફાવત હોય એની નીચે લીટી કરો। He said I am alone at home today। તેણે કહ્યું હું આજે ઘરે એકલો છું। સામેના આન્સરમાં he said that he was alone at home that day। તેણે કહ્યું કે તે દિવસે ઘરે એકલો હતો। He said I am looking for my keys now। તેણે કહ્યું કે હું મારી ચાવી અત્યારે ગોતી રહ્યો છું। He said that he was looking for his keys then। તેણે કહ્યું હતું કે તે ત્યારે તેની ચાવી ગોતી રહ્યો હતો। એટલે કે ડાયરેક્ટ ને ઇનડાયરેક્ટ માંથી ચેન્જ કર્યું છે તો એમાં નીચે આપણે લીટી કરવાની। He said I visited Mehsana last Sunday। He said that he had visited Mehsana the previous Sunday। તો I નું he થયું, visited નું had visited થયું ને last Sunday નું the previous Sunday। તો એટલા શબ્દોની નીચે આપણે લીટી કરવાની છે। જે શબ્દો ફરે છે જેમાં ફેરફાર થાય છે એ શબ્દો નીચે લીટી આપણે કરવાની છે। He said I have lived here for a long time। He said that he had lived there for a long time। He said I had finished my homework when my parents came। He said that he had finished his homework when his parents came। He said I have been watching this program for 2 hours। He said that he had been watching that program for 2 hours। He said I was watching television when they rang the doorbell। He said that he had been watching television when they rang the doorbell। બાળકો સામેના પેજ ઉપર બે વાક્યો છે પૂર્ણ કરી લઈએ સાથે। He said I have been doing my homework when the light went off। He said that he had been doing his homework when the light went off। He said I will open the library tomorrow। He said that he would open library the next day। તો બાળકો આજે એક એક્સરસાઇઝ હતી કે લેસન 2 હતું જે લેંગ્વેજ પ્રેક્ટિસ 2 એમાં ડાયરેક્ટ માંથી ઇનડાયરેક્ટ માં ફરે તો કયા શબ્દનો શું ફેરફાર થાય એ ગોતી એની નીચે લીટી કરવાની હતી। તો હું તમને ફ્લેશ કાર્ડમાં ફોટો મોકલીશ, તમે જોઈ લેજો પણ સાથે તમે જાતે પણ કરજો। આવજો બાળકો, વંદે માતરમ।